ગુજરાત પોષણ અભિયાનના ત્રીજા દિવસે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે જિલ્લા પ્રભારી અને આરોગ્ય સચિવ ડોક્ટર જયંતિ એસ રવિએ પોષણ અભિયાનની શરૂઆત કરાવી હતી. પ્રાંતિજ ખાતે પણ ગુજરાત પોષણ અભિયાનને લઈને પ્રાંતિજ નગરપાલિકા દ્વારા શેઠ પી એન્ડ આર હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠા જિલ્લાના પ્રભારી અને આરોગ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ ઉપસ્થિત રહીને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આંગણવાડી કાર્યકર, આશા અને આરોગ્ય કાર્યકરના પોષણ ત્રિવેણીના નવા અભિગમ સાથે કુપોષણના કલંકને દૂર કરવાનું અભિયાન હાથ ધર્યું છે, જેમાં અલ્પ પોષિત બાળકો જ નહીં પરંતુ સગર્ભા ધાત્રી માતાઓ કિશોરીઓને પણ આવરી લેવામાં આવશે. વધુમાં તેમણે એ પણ ઉમેર્યું હતું કે અલ્પ પોષિત બાળકોને માત્ર સરકાર જ નહીં પરંતુ સમાજના શ્રેષ્ઠીઓ પણ આગળ આવે તે માટે પાલક વાલીનો વિચાર રજૂ કરવામાં આવ્યો છે. તેઓએ જણાવ્યું છે કે સમગ્ર દેશમાં ગુજરાત એ એવું પ્રથમ રાજ્ય છે જે રાજ્યના 42 લાખથી વધુ લાભાર્થીઓને ટેક હોમ રેશનની જરૂરિયાતના આધારે દૂધ ઉત્પાદક સંઘો સાથે કરાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દૂધ સંજીવની યોજના અંતર્ગત શુદ્ધ અને ગુણવત્તાયુક્ત દૂધ પૂરું પાડવામાં આવી રહ્યા હોવાનું પણ તેઓએ વધુમાં જણાવ્યું હતું. તો આ પ્રસંગે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, નગરપાલિકા પ્રમુખ ગીતાબેન પટેલ, પ્રાંતિજ તલોદ પ્રાંત અધિકારી સોનલબા પઢેરિયા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી નીતિનભાઈ પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર એ ઓ સોલંકી, નગરપાલિકા ચીફ ઓફિસર વિશાલભાઈ પટેલ, પ્રાંતિજ CDPO KJ ડામોર સહિત ભાજપ કાર્યકરો, નગરપાલિકા કોર્પોરેટરો સહિત આંગણવાડી તેડાધર બહેનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત પણ રહ્યા હતા. ગુજરાત પોષણ અભિયાન 2020-2022 માટેનું જે મુહિમ છે એ કાર્યક્રમમાં અમે બધા ઉપસ્થિત રહ્યા અને આંગણવાડીની મુલાકાત પણ મેં લીધી અને ત્યાં જોયું કે સુંદર રીતે કામગીરી થઈ રહી છે. એક એવા બાળકના ઘરની પણ મેં મુલાકાત લીધી કે જ્યાં બાળક થોડી એની શારીરિક પરિસ્થિતિ પણ થોડી નબળી છે, જે બાળક કુપોષિત ક્ષેત્રમાં હતું પણ હવે એમાં લાલ રંગથી હવે પીળાના ગ્રેડમાં આવી ગયું છે, એટલે ઉત્તરોત્તર હજી એમાં પ્રગતિ થઈ શકે. અને આજે અનુરોધ બધાને એ જ કરવાનું છે કે જેટલા પણ વાલીઓ છે, સમાજ છે, આપણે બધા જો જાગૃત બનીએ અને પૌષ્ટિક ખોરાક આપણા બાળકોને આપીએ, અત્યંત ગરીબ હોય કે પછી અત્યંત શ્રીમંત હોય, બધાને એમ થાય કે પોતાના બાળક એમના માટે ખૂબ વાલા તો હોય જ છે, બધાને એમ થાય કે બાળકને જે પણ સારું થાય કરી શકું, પણ એમાં બહુ બહારની પેકેટ્સ અને એવી કૃત્રિમ વસ્તુઓ ખવડાવવાની જગ્યાએ ઘરે જે ગરમ રાંધેલો ખોરાક હોય અને એમાં પણ ખાસ જે પ્રોટીનયુક્ત દાળ છે, ભાત સાથે રોટલી, શાક, લીલા શાકભાજી, સરગવાના પત્તા અને એ જ રીતે દૂધ વગેરે આપવાનું આપણે જો કોશિશ કરીએ તો હું માનું છું કે ઘણું ફેર પડશે. અને ખાસ સરગવાના જે પત્તા છે એની પણ અમે ખૂબ પ્રચાર પ્રસાર કરવા માંગીએ છીએ, કેમકે આની અંદર ઘણા બધા લોહતત્વ, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, વિટામિન્સ વગેરે છે, જેનાથી કે આરોગ્ય અને બાળકની જે પોષણની જે સ્તર છે એમાં ખૂબ સુધારો આવી શકે. એટલે આજના કાર્યક્રમમાં અમે બધાને બહુ જ પ્રોત્સાહિત પણ કર્યા છે અને ઈચ્છા છે, આશા છે, વિશ્વાસ પણ છે કે પ્રાંતિજમાં કુપોષિત બાળકોનું પ્રમાણ બિલકુલ ઘટી જશે.